नमस्कार, नर्मदा समाचारमां आपनुं स्वागत छे। सौप्रथम જોઈશું આજના મુખ્ય સમાચાર। નર્મદા ડેમમાંથી છોડાતા પાણીના કારણે ભરૂચ નજીક નર્મદા નદીમાં સંભવિત પૂરની પરિસ્થિતિ। આવતીકાલે નદીનું જળસ્તર 30 ફૂટની સપાટી વટાવે એવી શક્યતા। નદી કાંઠાના 22 જેટલા ગામોમાં એલર્ટ। એનડીઆરએફની એક ટીમને સ્ટેન્ડબાય રખાઈ। સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો। ડેમમાંથી 5 લાખ કરતા વધુ ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠલવાયું। સીઝનમાં પ્રથમ વખત ડેમના 23 દરવાજા ખોલાયા। ભરૂચ જિલ્લામાં આજે કોરોના વાયરસના 19 પોઝિટિવ કેસ નોંધાયા। કોરોના પોઝિટિવ કેસની કુલ સંખ્યા 1433 પર પહોંચી। ગુજરાતમાં હવે સી પ્લેનનું સ્વપ્ન સાકાર થશે। રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી માટે પીએમ મોદી અમદાવાદથી સાબરમતી નદીમાંથી સી પ્લેન મારફતે ઉડાન ભરી કેવડિયા પહોંચશે। બંધ નજીકના તળાવમાંથી મગર પકડવાની કવાયત શરૂ કરાઈ। ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ આકાશગંગા સોસાયટીમાં ધોળે દિવસે ચપ્પુની અણીએ લૂંટથી ચકચાર। મકાનમાં બાથરૂમની બારીમાંથી બે બુકાનીધારીઓએ ઘૂસી મહિલાને ચપ્પુના ઘા માર્યા બાદ સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી। સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી। કોરોનાની મહામારીના કારણે ભરૂચ ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અત્યંત સાદગીપૂર્ણ માહોલમાં। અગાઉના વર્ષોમાં થતો લાખો રૂપિયાનો ખર્ચ બચ્યો। ભાવના સાથે ભક્તિમાં શ્રીજી ભક્તો તરબોળ। મોટા પંડાલના સ્થાને દુંદાળાદેવ બિરાજ્યા દુકાનો, ઓફિસ અને નિવાસ સ્થાનોમાં। નર્મદા ડેમમાંથી છોડાતા પાણીના કારણે ભરૂચ નજીક નર્મદા નદીમાં સંભવિત પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે। ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમના સીઝનમાં પ્રથમ વખત 23 દરવાજા ખોલી 5 લાખ ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચ નજીક નર્મદા નદીમાં સંભવિત પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે। આજે સવારના સમયે નર્મદા નદીનું જળસ્તર માત્ર 9 ફૂટ હતું, જે સાંજ સુધીમાં વધીને 20 ફૂટ પર પહોંચી ગયું હતું। નર્મદા નદીની ભયજનક સપાટી 22 ફૂટ છે, ત્યારે આવતીકાલ સુધીમાં નર્મદા નદીનું જળસ્તર 30 ફૂટની પણ પાર કરી જાય એવી સંભાવના છે, જેના પગલે વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે। તંત્ર દ્વારા નર્મદા નદી કાંઠાના 22 જેટલા ગામોમાં એલર્ટ અપાયું છે અને સ્થળાંતરની કામગીરી માટે કવાયત શરૂ કરાઈ છે। તંત્ર દ્વારા ગોલ્ડન બ્રિજ ઝુંપડપટ્ટીમાંથી 50 જેટલા લોકોનું તાજેતરમાં જ સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું, તો બીજી તરફ નદી કાંઠાના ગામોમાં રાહત અને બચાવની કામગીરી માટે એનડીઆરએફની એક ટીમ પણ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે। નર્મદા નદીના જળસ્તર વધતા નદીના પાણી શહેરના ફુરજા દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં પણ ઘૂસવાની શક્યતા છે, ત્યારે નગરપાલિકા દ્વારા પણ સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા કવાયત કરવામાં આવી રહી છે। નર્મદા નદીના જળસ્તર 25 ફૂટની પાર પહોંચતા જ ગોલ્ડન બ્રિજના અંકલેશ્વર છેડે બનાવવામાં આવેલ રાજ્યનું સૌથી પ્રથમ કોવિડ સ્મશાન પણ પાણીમાં ગરકાવ થાય એવી શક્યતા છે, ત્યારે પૂરની પરિસ્થિતિ વચ્ચે કોરોનાગ્રસ્ત મૃતક દર્દીના અંતિમ સંસ્કાર ક્યાં કરવા એ પ્રશ્ન ઊભો થશે। ભરૂચ કલેક્ટર ડોક્ટર એમડી મોડિયા દ્વારા નદી કાંઠાના ગ્રામજનોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે અને પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા આયોજન કરવામાં આવી રહ્યું છે। સરદાર સરોવર ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાંથી 4 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે। હાલની પરિસ્થિતિને જોતાં 5 વાગ્યા બાદ 5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે, જે તબક્કાવાર વધી 8 લાખ ક્યુસેક સુધી જઈ શકે છે, જેથી નર્મદા નદીના કિનારાના ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વરના નીચાણવાળા વિસ્તારોના ગામોના લોકોને નદી કિનારે ન જવા તેમજ સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવે છે। કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ અને સાબદુ છે અને તકેદારીના ભાગરૂપે એનડીઆરએફની એક ટીમ સ્ટેન્ડબાય ભરૂચ ખાતે રાખવામાં આવેલ છે। સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ડેમમાંથી 5 લાખ કરતા વધારે ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યો છે। સરદાર સરોવર નર્મદા બંધ ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં 5 લાખ ક્યુસેક પાણી ઓમકારેશ્વર ડેમમાં છોડવામાં આવ્યો, જે પાણી સવારે નર્મદા બંધના સરદાર સરોવરમાં આવતા બંધની જળસપાટી વધતા તંત્ર દ્વારા 23 ગેટ ખોલવાની ફરજ પડી છે। 3 મીટરથી 23 ગેટ ખોલી જેમાંથી 3,65,000 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે। હાલમાં નર્મદા ડેમની જળસપાટી 131.25 મીટર પર પહોંચી છે, ત્યારે ઉપરવાસમાંથી હજુ પાણી વિપુલ માત્રામાં આવી રહ્યું હોય નર્મદા નિગમ દ્વારા સાંજ બાદ 5 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું। ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે સીઝનમાં પ્રથમ વખત નર્મદા ડેમના ગેટ ખોલવામાં આવ્યા છે અને ડાઉનસ્ટ્રીમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે। ભરૂચ જિલ્લામાં આજે કોરોના વાયરસના 19 પોઝિટિવ કેસ નોંધાતા જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસની કુલ સંખ્યા 1433 પર પહોંચી છે। ભરૂચ જિલ્લામાં કોરોના વાયરસનો કહેર યથાવત રહ્યો છે,
ત્યારે આજે નવા 19 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેઓને સારવાર અર્થે સ્પેશિયલ કોવિડ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે। આજે નવા નોંધાયેલ કેસની સાથે ભરૂચ જિલ્લામાં કોરોના પોઝિટિવ કુલ કેસની સંખ્યા 1433 પર પહોંચી છે। ભરૂચ જિલ્લામાં ગતરોજ કોરોના કેસે 1400નો અણગમતો માઇલસ્ટોન પાર કર્યો હતો, ત્યારે આજે નવા 19 પોઝિટિવ કેસ નોંધાયા છે અને કોરોનાની રફતાર યથાવત રહી છે। છેલ્લા 100 પોઝિટિવ કેસ માત્ર 5 દિવસમાં નોંધાયા હતા, ત્યારે હવે નવા 100 કેસ કેટલા દિવસમાં નોંધાય એ જોવું રહ્યું। ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ આકાશગંગા સોસાયટીમાં ધોળે દિવસે ચપ્પોની અણીએ લૂંટથી ચકચાર મચી જવા પામી છે। મકાનમાં બાથરૂમની બારીમાંથી બે બુકાનીધારીઓએ ઘૂસી મહિલાને ચપ્પોના ઘા માર્યા બાદ સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા। ભરૂચના બોલાવ વિસ્તારમાં આવેલ આકાશગંગા સોસાયટીમાં હસમુખભાઈ ઠક્કર નામના વ્યક્તિ મકાન ધરાવે છે। આજે બપોરના સમયે તેમના દીકરી અવનીબહેન મકાનના બીજા માળે આવેલ બાથરૂમમાં સ્નાન કરી બહાર આવ્યા હતા। એ દરમિયાન બાથરૂમની બારીમાંથી બુકાની નદી બે અજાણ્યા ઇસમો મકાનમાં પ્રવેશ્યા હતા અને અવનીબહેનને ચપ્પુના ઘા મારી ઇજા પહોંચાડી હતી। પેટી પલંગમાં મૂકેલ 30 તોલા સોના ચાંદીના દાગીનાને રોકડ રકમની લૂંટ ચલાવી બુકાનીધારીઓ ફરાર થઈ ગયા હતા। અવનીબહેને બૂમાબૂમ કરતા આસપાસના રહીશો ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરી હતી। પોલીસે ઘટના સ્થળે આવી ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડી હતી। સી ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે ફરિયાદ નોંધી લૂંટારૂઓને ઝડપી પાડવા ચક્રુ ગતિમાન કર્યા છે। ભરૂચના ભોલાવ વિસ્તારમાં આકાશગંગા સોસાયટી આવેલી છે, જેમાં જલારામ કૃપા કરીને જે મકાન આવેલું છે ત્યાં હસમુખભાઈ ઠક્કર કરીને રહે છે। એમના દીકરી અવનીબેન બોમ્બેથી આશરે 15 દિવસ પહેલાં આવેલા અને એમના જણાવ્યા મુજબ આજે બપોરે 12:15 વાગ્યાના સુમારે તેઓ એમનો જે સેકન્ડ ફ્લોર ઉપર એમનો પોતાનો રૂમ છે અહીંયા બાથરૂમમાં નાહવા માટે ગયેલા અને નહીં અને જેવા બહાર નીકળ્યા એ દરમિયાન એમની બાથરૂમની બારીમાંથી બે અજાણ્યા ઇસમો આશરે 20-22 વર્ષની ઉંમરના એમના કહેવા પ્રમાણે એમણે ફક્ત એની આંખો જ જોઈ છે, કારણ કે એના એ બ્લેક કલરના ગ્લોવ્સ પહેરેલા હતા અને આખું શરીર કાળા કલરના કપડાથી ઢંકાયેલું હતું, એટલે વિશેષ કોઈ વર્ણન આપી શક્યા નથી। આ બંને જણા તેમની સેટીનો જે પલંગ હતો એમાંથી આશરે 31 તોલા જેવા દાગીના અને રોકડ રકમ કેટલી છે એ હાલ એ લોકો ચોક્કસ જાણીને પછી જણાવશે, આવી એમણે જાહેરાત કરેલ છે, જે અનુસંધાને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે તજવીજ કરેલ છે। ગુજરાતમાં હવે સી પ્લેનનું સ્વપ્ન સાકાર થશે। રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી માટે પીએમ મોદી અમદાવાદની સાબરમતી નદીમાંથી સી પ્લેન મારફતે ઉડાન ભરી કેવડિયા પહોંચશે, જે માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે। રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી માટે પીએમ મોદી કેવડિયા આવવાના છે, ત્યારે અમદાવાદ સાબરમતી નદીમાંથી તેઓ સી પ્લેન મારફતે ઉડાન ભરી સીધા કેવડિયા નર્મદા બંધ નજીક આવેલ તળાવ નંબર 3માં આવશે। આ માટે મગર પકડવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે। ફોરેસ્ટ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યા ઉપર પિંજરા ગોઠવી અત્યાર સુધી 108 મગરોને ઝડપીને સરદાર સરોવરમાં છોડી મૂકવામાં આવ્યા છે। આમ 31 ઓગસ્ટ સુધીમાં તમામ મગરો ઝડપી તળાવ મગર ફ્રી કરવામાં આવશે અને સી પ્લેન માટે વ્યવસ્થા કરવામાં આવશે। દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ 31 ઓક્ટોબરનો અહીંયા એકતા દિવસ ઉજવણી માટે આવવાના છે કેવડિયા ખાતે, તો એ સી પ્લેનમાં આવવાની એમની તૈયારી છે, તો સી પ્લેન ડાયક નંબર 3માં ઉતરવાનું છે, તો એના માટે અમે અત્યારે જે કોકોડાઇલ્સના દ્વારા પ્રોબ્લેમ છે તે પકડવાની કામગીરી ચાલે છે ને 108 કોકોડાઇલ અત્યારે અમે પકડીને રેસ્ક્યુ કરીને જે તે વિસ્તારમાં એમને પાછા રેસ્ક્યુ કરી દીધા છે, તો હાલમાં અત્યારે અલગ અલગ જગ્યા પર નવા કેજો મૂકીને એનું પકડવાની કામગીરી ચાલુ છે, એટલે 31 ઓક્ટોબર પહેલાં સમગ્ર કામ ખતમ હશે। કોરોનાની મહામારીના કારણે ભરૂચમાં ગણેશ ઉત્સવ અત્યંત સાદગીપૂર્ણ માહોલમાં ઉજવાઈ રહ્યો છે। લાખો રૂપિયાના ખર્ચ સામે આ વર્ષે ભક્તો શ્રીજીની ભક્તિમાં રસ તરબોળ બન્યા છે। લોકમાન્ય બાળ ગંગાધર તિલક દ્વારા સમાજને એકઠો કરવા માટે મહારાષ્ટ્ર ખાતેથી સાર્વજનિક ગણેશ મહોત્સવની શરૂઆત કરાવવામાં આવી હતી। સમય જતાં ગણેશ ઉત્સવ ઉજવવાની રીત બદલાઈ અને રિવાજો પણ બદલાયા। મોટા મોટા મંડપ, આકર્ષક ડેકોરેશન અને વિશાળકાય પ્રતિમા, આ તમામ વસ્તુ ગણેશ મહોત્સવની ઓળખ થઈ ગઈ હતી। જો કે કોરોનાની મહામારીએ ગણેશ મહોત્સવની જાણે તસવીર બદલી નાખી છે। કોરોનાનું વધુ સંક્રમણ અટકાવવા આ વર્ષે ગણેશ મહોત્સવનું જાહેરમાં આયોજન કરવા પર પ્રતિબંધ હતો, ત્યારે ભક્તોએ પૂરી ભાવના સાથે શ્રીજીની પ્રતિમાઓનું નિવાસસ્થાન, ઓફિસ તથા દુકાનમાં સ્થાપન કરવામાં આવ્યું હતું। પહેલાની જેમ આ વર્ષે મોટા પંડાલો નજરે નથી પડતા, પણ બાપ્પાની પ્રતિમા ચોક્કસ જ દેખાય છે। કોરોનાની મહામારીના કારણે ગણેશ મહોત્સવમાં થતો લાખો રૂપિયાનો ખર્ચ બચ્યો છે, સાથે જ ભક્તોની ભાવના અને આસ્થાના પણ દર્શન થયા છે।
जो पहलेना आपणे जोईए तो गणपति उत्सव लाखो करोड़ों रुपयाना खर्चे महाकाय मूर्तिओ लावीने अकस्मातो थता ने बधुं थतुं हतुं, परंतु आ वखते जे आपणने जोवा मळ्युं के गणपति स्थापन अने उत्सव तो एवी रीते ज उजवायो, एटला ज प्रेमथी एटला ज भक्तिभावथी, जो श्रद्धा अने संकल्प होय तो तमारे जे करवुं छे ते तमे करी शको छो। ए केटला कदनुं छे, केवुं छे, एमां देखाव छे, देखाड़ो छे के साची भक्ति छे। मारी पासे ज्यां सुधी माहिती छे त्यां सुधी जे जे मोटा मोटा मंडळो अने एनी पासे गणपतिनी उजवणी थती हती, मोटा महोत्सवो थता हता, त्यां पण गणपतिनी स्थापना तो थई ज छे। आ ज रीते बीजा धर्मो पण आપણે જન્માષ્ટમીની ઉજવણી પણ એ રીતે થઈ રહી, પણ એટલું ચોક્કસ કહીશું કે આ વખતે ગણેશ ઉત્સવ એટલા મોટા પાયે નથી ઉજવાયો, સાદગીથી પણ શ્રેષ્ઠ રીતે બધાએ જ પ્રેમથી પૂર્ણ ભક્તિભાવથી ઉજવ્યો છે। જય ગણેશ! ચંદનચોક યુવક મંડળ તરફથી દર વર્ષે ઉજવાતો ગણેશ ઉત્સવ આ વર્ષે સાદગીપૂર્ણ ઉજવવામાં આવી રહેલો છે। માટીની મૂર્તિ લાવેલા છે, કોવિડનો ગાઈડલાઈનનું પાલન કરી રહેલા છે, અને જે અમને દર વર્ષે 4-5 લાખ રૂપિયા જે ખર્ચો થતો હતો ગણેશ ઉત્સવમાં, આ વખતે નિમ્ન ખર્ચાની અંદર અમે ગણેશ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું, અને આવતા વર્ષે અમારા ચંદનચોક યુવક મંડળ થકી ભક્તોને ઘણી આશા હોય છે કે અવનવા ડેકોરેશન છેલ્લા 30 વર્ષથી અમે ભરૂચ જિલ્લાને પ્રજાને રજૂ કરીએ છીએ। આવતા વર્ષે અમે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે કોરોનાની મહામારી પતી જાય અને ભવ્યતુ ભવ્ય ડેકોરેશન કરી અને અમારા ભાવિક ભક્તોને આની લાગણીને પૂરી કરીએ। કોરોનાની મહામારી વચ્ચે ગણેશ ભક્તોએ સરાહનીય સંયમ જાળવી તંત્રને સહકાર આપ્યો છે અને જાહેરમાં ભીડ એકઠી ન થાય એ માટે પ્રયત્નો કર્યા છે। ત્યારે ઉત્સવની ઉજવણી માટે લાખો રૂપિયા કે મોટા પંડાલ ડેકોરેશનની જરૂર નથી હોતી, જરૂર હોય છે માત્ર અને માત્ર ભાવનાની। ગણેશ મહોત્સવ પૂર્ણતાના આરે છે ત્યારે ગણેશ વિસર્જનના દિવસે પણ ગણેશ મંડળો આ જ પ્રકારનો સંયમ જાળવી નદી તળાવ પર ન જતા ઘર આંગણે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરે એ જરૂરી છે। કોરોનાની વૈશ્વિક મહામારીની અસર તમામ ક્ષેત્રો પર જોવા મળી રહી છે। કોરોનાના કારણે વેપાર રોજગાર બંધ થયા છે તો ધાર્મિક તહેવારો પર પણ કોરોનાની અસર જોવા મળી રહી છે। કોરોનાનો કહેર યથાવત રહ્યો છે ત્યારે ભરૂચમાં વહીવટીતંત્ર દ્વારા સાદગીપૂર્ણ રીતે ગણેશ મહોત્સવ ઉજવવાનું ફરમાન જારી કરવામાં આવ્યું હતું, તેના પગલે ભરૂચના જે ગણેશ આયોજકો છે તેઓએ પોતાના ઘરમાં, દુકાનોમાં અથવા તો જે ઓફિસ છે તો તેમાં ગણેશજીની સ્થાપના કરી હતી। અગાઉના વર્ષોમાં ગણેશ આયોજકો દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હતો અને ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હતી, પરંતુ કોરોનાની મહામારીના કારણે આ તમામ ખર્ચ ઘટી ગયો છે અને સાદગીપૂર્ણ રીતે ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે। ત્યારે આ વાત પરથી એટલું શીખવા મળે છે કે ભક્તિ કરવા માટે પૈસાની જરૂર નથી હોતી, માત્ર ભાવ હોય તો પણ ભક્તિ થઈ જ શકે છે। કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, ચેનલ નર્મદા, ભરૂચ। ભરૂચના સિદ્ધાર્થનગર નજીક આવેલ દેવી પૂજક સમાજના સ્મશાનની જમીનને લઈ સ્થાનિકો તેમજ સમાજના સભ્યો વચ્ચે વિવાદ જોવા મળ્યો હતો। ભરૂચના સિદ્ધાર્થનગરમાં દેવી પૂજક સમાજના સ્મશાનની જમીન આવેલી છે, જ્યાં વર્ષો પહેલા મૃતદેહ દફન કરવાની પ્રક્રિયા થતી હતી। તાજેતરમાં દેવી પૂજક સમાજના એક સભ્યનું અવસાન થતા તેની અંતિમ ક્રિયા દશાશ્વમેધ ઘાટ સ્મશાન ખાતે કરવામાં આવી હતી અને રિવાજ મુજબ ફૂલ દાટવા તેઓ સિદ્ધનાથનગર નજીક આવેલ સ્મશાનવાળી જમીન પર પહોંચતા સ્થાનિકો સાથે વિવાદ થયો હતો। સ્થાનિકો દ્વારા આ અંગે આક્ષેપ કરવામાં આવ્યો હતો કે રહેણાંક વિસ્તાર નજીક મૃતદેહને દફન કરવામાં આવે છે, તેની સામે તેઓનો વિરોધ છે અને સમાજને અન્ય સ્થળે સ્મશાનની જગ્યા તંત્ર દ્વારા ફાળવવામાં આવી હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે। નામ તેજલ ભાવિક કુમાર રાણા। આ ઘર મારું છે, અમારું છે, અમારી પાછળ ઇલીગલી મરદા દાટવાની પ્રક્રિયા ચાલે છે અને એ અમને મંજૂર નથી। મહેરબાની કરીને આગળ આ પહેલા અનેક કાવતરા કર્યા છે, અત્યારે બી એ ભાઈનું કહેવું છે કે આ ઘર તોડાઈને અલે ભાઈ તોડાવવાની શું કરવા વાત કરે છે। પાછળની જગ્યા એમની નથી, એમની જે સ્મશાનની ઘર બીજે આપી દીધું છે, એટલે આ પ્રક્રિયા અહીંયા ન થવી જોઈએ। ભૂતળા મૂકીશું, તમારા ઉપર કાવતરા કરીશું અને તમને આ બંગલા ખાલી કરાવીશું અહીંથી કે અરે આવી બધી બહુ ગંદી નિવૃત્તિ કરી છે, લીંબુને બધું મંત્રીને નાખી જાય છે, મને કોઈ ફરક નહીં પડે। દેવી પૂજક સમાજના સભ્યોનું કહેવું છે કે આ સ્થળે તેઓનું વર્ષો જૂનું સ્મશાન હતું, આથી અંતિમ ક્રિયા અન્ય સ્થળે કરી તેઓ દ્વારા રિવાજ મુજબ ફક્ત ફૂલ જ દાટવામાં આવે છે। કોઈ પ્રોબ્લેમ મારે નથી, મારો છોકરો મરી ગયો, કાલે ઓફ થઈ ગયો, તેને અમે દશા સમાન બારી આવ્યા, હવે તેના 5 ગુલાબના ફૂલ મૂકી અમારા મશાનમાં દફન કરવો પડે,
એ ફૂલ લાઈન દફન કરી દે. લોકો એવું કહેવા માંગે છે કે આ લોકો પાસે ડોક્યુમેન્ટ છે ને એ લોકોને જે છે ફૂલમાં સમાજના લોકોને જગ્યાએથી જાહેરમાં આપી દીધી છે એવું અહીં સોસાયટીના લોકોનું કહેવું છે. એ લોકો પણ પાછું કોઈ પુરાવા ને આપ્યા નથી. તમારી જોડે છે જેમને પુરાવા? એ લોકો પાસે છે. હવે દોકાન બંને આવે બંને ડોક્યુમેન્ટ રજૂ થાય કલેક્ટર ઓફિસમાં તો એનું નિરાકરણ તય થાય. વાલિયાના વટારિયા ગામના જીવદયા પ્રેમીઓએ શુક્રવારના રોજ બે કોબ્રા સાપને પકડી પાડ્યા હતા. વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર આવેલ સીએમ એકેડેમી સામેના જૈન દેરાસરમાં કોબ્રા દેખાતા દોડધામ મચી જવા પામી હતી. કોબ્રા દેખાતા સંચાલકોએ વટારિયા ગામના જીવદયા પ્રેમી ગિલબર્ટ વસાવાને જાણ કરતા તેઓ ટીમ સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને એક કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ કોબ્રાના બચ્ચાને પકડી પાડ્યું હતું. તો આવી જ રીતે વટારિયા ગામ પાસે આવેલ સીઆરસીટી કોલેજના કેમ્પસમાંથી સ્પેક્ટેબલ કોબ્રા દેખાતા કોલેજના સંચાલકોએ જીવદયા પ્રેમીઓને જાણ કરી હતી, જેને પગલે જીવદયા પ્રેમી ગિલબર્ટ વસાવા, તેઓની ટીમના સભ્યો થોમસ વસાવા અને નેલ્સન વસાવા કોલેજ કેમ્પસમાં દોડી આવ્યા હતા અને બે કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ અત્યંત ઝેરી સ્પેક્ટેબલ કોબ્રા સાપને પકડી પાડ્યો હતો. જીવદયા પ્રેમીઓએ આ બંને સાપને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા તારીખ 1 સપ્ટેમ્બરથી યુવા જોડો અભિયાનની શરૂઆત કરાવવામાં આવશે. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા તારીખ 1 સપ્ટેમ્બરથી યુવા જોડો અભિયાનની શરૂઆત ભાવનગર ખાતેથી કરવામાં આવશે, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં રેલી નીકળશે. આ રેલી તારીખ 16 સપ્ટેમ્બરના રોજ ભરૂચ આવી પહોંચશે. તો સાથે જ આમ આદમી પાર્ટી દ્વારા કોરોનાની મહામારી વચ્ચે તારીખ 1-15 સપ્ટેમ્બર દરમિયાન ઓક્સિમિત્ર અભિયાનની શરૂઆત કરવામાં આવશે, જેમાં આપના સભ્યો લોકોના ઘરે ઘરે ફરી લોકોના ઓક્સિજનનું લેવલ માપશે અને જરૂર જણાય તબીબી સારવાર પૂરી પાડશે. આ પ્રેસ કોન્ફરન્સમાં આપ ભરૂચના પ્રમુખ સાદિક લવલી તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દરેક વોર્ડમાં ભરૂચના 1-11 વોર્ડમાં દરેક વોર્ડના ઘરે ઘરે જઈને ઓક્સિમીટરથી દરેક વ્યક્તિને તપાસ કરવામાં આવશે અને જેનો ઓક્સિજન લેવલ ઓછું આવશે એને ડૉક્ટરને તપાસ કરવાના જરૂર બતાવવામાં આવશે. તો એ ઓક્સિમીટરનું અભિયાન તારીખ 1 સપ્ટેમ્બરથી તારીખ 15 સપ્ટેમ્બર સુધી આખા ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહેલું છે અને એની અંદર દરેક વ્યક્તિએ સાથ અને સહકાર આપવો એ આમ આદમી પાર્ટીની એક આશા છે. જય હિન્દ, જય ભારત. ભરૂચ એ ડિવિઝન પોલીસે સેવાશ્રમ રોડ ઉપર આવેલ આસ્તિક ફરસાણની બાજુમાં નીલકંઠનગર તરફ જવાના માર્ગ પરથી વિદેશી દારૂ ભરેલ કાર સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો. ભરૂચના શક્તિનાથ તરફથી ઇન્ડિગો કાર નંબર MH03Z4804માં વિદેશી દારૂનો જથ્થો ભરી એક ઇસમ નીલકંઠનગર તરફ જવાનો છે. જેવી બાતમીના આધારે ભરૂચ એ ડિવિઝન પોલીસે સેવાશ્રમ રોડ ઉપર આવેલ આસ્તિક ફરસાણની બાજુમાં નીલકંઠનગર તરફ જવાના માર્ગ પર વોચમાં હતો. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાંથી વિદેશી દારૂની 178 નંગ બોટલ મળી 32,000થી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ અને એક ફોન તેમજ કાર મળી કુલ 1.87 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે નીલકંઠ વાલ્મીકીનગર ઝૂંપડપટ્ટીમાં રહેતા બુટલેગર કિરણ સુકાભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે પોલીસે અન્ય બુટલેગર રવિ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો. પાનોલી GIDCમાં ઊંડા ખાડામાંથી ડૂબી જતા એક વ્યક્તિનું મોત નિપજ્યું. અંકલેશ્વર તાલુકાના પાનોલી ખાતે રહેતા અને મૂળ ઝઘડિયાના અભિધા ગામના 45 વર્ષીય વિઠ્ઠલ વસાવા તારીખ 26 ઓગસ્ટના રોજ ગુમ થયા હતા. ત્યારબાદ ગતરોજ તેઓનો મૃતદેહ પાનોલી GIDCમાં આવેલ 100 કોલોની નજીકના ઊંડા ખાડામાંથી પાણીમાં ડૂબી ગયેલ હાલતમાં મળી આવ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તેનું મોત કઈ રીતે નિપજ્યું એ સહિતના વિગતો મેળવવા કવાયત શરૂ કરી છે. ભરૂચ જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ગાંધીનગરની 2 ટીમો દ્વારા ઓડિટ પૂર્ણ કરાયું. ભરૂચ જિલ્લાના તમામ 9 તાલુકાઓની 918 પ્રાથમિક શાળાઓ, 11 આશ્રમ શાળાઓ અને 33 RMSS સહિત 962 શાળાઓનું ઓડિટનું કાર્ય શુક્રવારે પૂર્ણ થયું હતું. 962 શાળાઓ ઉપરાંત 80 CRC અને 8 BRC સહિત કુલ 1050 શાળાઓ અને શિક્ષકોનું ઓડિટ આયોજિત કરાયું હતું. જો કે કોરોના સંક્રમણ ન ફેલાય તેની તકેદારી રાખીને ઓડિટ કાર્ય સંપન્ન કરાયું હતું. શુક્રવારે અંતિમ દિવસે અંકલેશ્વરની 86 અને હાંસોદની 53 પ્રાથમિક શાળાઓ મળીને 139 પ્રાથમિક શાળાઓનું ઓડિટ કાર્ય પૂર્ણ થયું હતું.
જંબુસરથી વડોદરા રોડ ઉપર આવેલ રેલવે ફાટક સ્થિત અજમેરી નગરીમાંથી જુગાર રમતા 13 જુગારિયાઓને રોકડા રૂપિયા 84,000 મળી કુલ 1.14 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા। જંબુસર પોલીસ મથકનો સ્ટાફ ટાઉનમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીના આધારે જંબુસરથી વડોદરા રોડ ઉપર આવેલ રેલવે ફાટક સ્થિત અજમેરી નગરમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા। પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 84,000 અને ફોન મળી કુલ 1.14 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો। પોલીસે અમન પાર્ક સોસાયટીમાં રહેતા ઇલિયસ યાકુબ પટેલ, મોહસિન સબ્બીર પટેલ, ઇમરાન દાઉદ ધેનદેન અને રણજીત મોહન વાઘેલા સહિત 13 જુગારિયાઓને ઝડપી પાડ્યા હતા। વાગરા પોલીસે સાયકા જીઆઈડીસીની ટીવેન્ચર કંપની સામેથી વિદેશી દારૂના જથ્થા સાથે બૂટલીગરને ઝડપી પાડ્યો હતો। વાગરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીના આધારે સાયકા જીઆઈડીસીની ટીવેન્ચર કંપની સામે રોડ પર રેડ કરી હતી। પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 11 નંગ બોટલ મળી કુલ 3,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો। પોલીસે વાગરા ગામના આહિર ફળિયામાં રહેતા મુકેશ રમેશભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો। શનિવારના રોજ સવારે વાલિયા પંથકમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું જેને પગલે ધરતીપુત્રો આનંદિત થઈ ઉઠ્યા હતા। છેલ્લા 1 અઠવાડિયાથી વાલિયા પંથકમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે જેને પગલે ઠેર ઠેર પાણીનો ભરાવો જોવા મળ્યો છે। જે બાદ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો ત્યારે શનિવારના રોજ સવારના અરસામાં અચાનક એકાએક ભારે વરસાદ ખાબક્યો હતો જેને પગલે વાલિયા ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો। 30 મિનિટ વરસેલ વરસાદને પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તો બીજી તરફ વરસાદી વાતાવરણ વચ્ચે ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી હતી। સમાચાર પૂર્ણ કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર ઉપર। નર્મદા ડેમમાંથી છોડાતા પાણીના કારણે ભરૂચ નજીક નર્મદા નદીમાં સંભવિત પૂરની પરિસ્થિતિ। આવતીકાલે નદીનું જળસ્તર 30 ફૂટની સપાટી વટાવે એવી શક્યતા। નદી કાંઠાના 22 જેટલા ગામોમાં એલર્ટ। એનડીઆરએફની એક ટીમને સ્ટેન્ડબાય રખાય। સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો। ડેમમાંથી 5 લાખ કરતા વધુ ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠલવાયું। સીઝનમાં પ્રથમ વખત ડેમના 23 દરવાજા ખોલાયા। ભરૂચ જિલ્લામાં આજે કોરોના વાયરસના 19 પોઝિટિવ કેસ નોંધાયા। કોરોના પોઝિટિવ કેસની કુલ સંખ્યા 1433 પર પહોંચી। ગુજરાતમાં હવે સી પ્લેનનું સ્વપ્ન સાકાર થશે। રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી માટે પીએમ મોદી અમદાવાદથી સાબરમતી નદીમાંથી સી પ્લેન મારફતે ઉડાન ભરી કેવડિયા પહોંચશે। બંધ નજીકના તળાવમાંથી મગર પકડવાની કવાયત શરૂ કરાઈ। ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ આકાશગંગા સોસાયટીમાં ધોળે દિવસે ચપ્પુની અણીએ લૂંટથી ચકચાર। મકાનમાં બાથરૂમની બારીમાંથી બે બુકાનીધારીઓએ ઘૂસી મહિલાને ચપ્પુના ઘા માર્યા બાદ સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી। સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી। કોરોનાની મહામારીના કારણે ભરૂચ ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અત્યંત સાદગીપૂર્ણ માહોલમાં। અગાઉના વર્ષોમાં થતો લાખો રૂપિયાનો ખર્ચ બચ્યો। ભાવના સાથે ભક્તિમાં શ્રીજી ભક્તો તરબોળ। મોટા પંડાલના સ્થાને દુંદાળાદેવ બિરાજ્યા દુકાનો, ઓફિસ અને નિવાસસ્થાનોમાં। તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર। નવા સમાચારો સાથે ફરી મળીશું। નમસ્કાર।